કાઈ વાંધો નહીં, નો ધૂણે તો વાંધો નહીં, ખાલી બે નામ તો લેવા દે. ભલા મને ભવ માનો વિહરે નગણા આવે નહીં મારે સંગ. જેને ચડે નહીં તુજો મારી અમો આનંદ કહે કરમાણદા માણહે માણહે થે. એક માણસ લાખો દેતા ન મળે, બીજા મળે ત્રાંબિયા ના થાય. આનંદ કહે કરમાણદા માણહે માણહે થે. એક માણસ લાખો ગૌ માથે પડ્યો નોમી હિરે, અને બીજો પડખે નો પોહાય ભાઈ. કરી નાય તો દીવી કીએ છે, દીવી હું નથી કેતો. ભલા હોય ને એને તો ભવમાં વિહરવાની નથી. કદાચ આ પાંચ તત્વનું પૂતળું આ ધરતી માથે હોય તોય ભલે, અને ન હોય તોય ભલે. એવા મનકા માણાના નજરે વ્યા ગયા છે, દેવીના નજરે નથી ગયા. કાયમ પણ જયંતિભાઈ, ભૂવો હોય, પઢિયાર હોય, ઘડીક વાર અહીંયા સામે બેઠો. ભૂવા પઢિયાર ની જોડી એક રામ લક્ષ્મણ જેવી જોડી હોય. પછી ભલે કદાચ બાપ દીકરો હોય તો ભલે, કાકો ભત્રીજો હોય તો ભલે, બે ભાઈ હોય તો ભલે, પણ એક જોડી કહેવાય, જોડી. અમારે જેતપુરની જગ્યા અમારે ભરત બુવા, જો કે એવું કાંઈ નથી કે મને કાંઈ એમનું નામ બોલાવવા, વખાણ કરવા મને કાંઈ 5 પછી રૂપિયા દઈ દે છે, નામ બોલું છું એવું નથી. પણ આમાં વળી કે તમે વણાર નાઈતે નેડો નહીં, પણ કે તારા ગુણને રોવું ગજમાર, તારી જાત પૂછું નહીં જોગડા. એક દુઓ છે, ઈ વણી અમે વણાર નાઈતે નેડો નહીં, પણ એના ગુણને રોવું છું કે ગજમાર, પછી એની જાત પૂછું નહીં જોગડા. વન હોય ને, વન હોય, જંગલ હોય, આખું વન હોય, સંધરનું ન હોય, એમાં કોક એકાદો સંધરનો છોકરો. સંધરના સોળવેથી આખી વનરાઈ છે ને ખીલી ઉઠતી હોય. અમારે હજી જાજો સમય નથી થયો, કારણ કે અમુક દુઃખ હોય ને ભાઈ. બાપ છે ને, બાપ 50 વર્ષનો હોય, 60 વર્ષનો હોય, 70 વર્ષનો હોય, 100 વર્ષનો હોય, પણ બાપ નો બાપ છે. મેં કીધું ને કે જોડી અમારે ભરત ભુવાને બીજું કાંઈ દુઃખ નથી. એટલે ભાઈ આવ્યા છે, એ જવાના છે, વેલા મોડું સૌને એ માર્ગે જવાનું છે. ખરેખર આ તમારી દેવીના આશરે બેઠો છો જયંતિ ભુવા, કોઈ સારું નથી લગાડતો. મને ખાલી ખબર પડ્યા, મેં મોબાઈલ ખોલીને મેં જોયું, મને ત્યાં લગી તો મને ખબર નથી. પછી અમારે ભાઈ બલુન મેં પૂછ્યું કે આવા સમાચાર કાંઈ ડાયરેક્ટ તો ફોન થાય નહીં. એકદમ હા શું છે, મને કે હા. પછી મેં તઈ અમારે ભરતભાઈ મેં ફોન કર્યો. ખરેખર તે મારી આંખમાં પણ આંસુ આવી ગયા, અને એના મુખમાંથી જે શબ્દ નીકળ્યો ને અત્યારે ઈ બોલવા જતો. મને કે ભાઈ મારી જોડી
એ તૂટી ગઈ મારી જોડી બાપ ગયો એલા બાપ તો હવનો વેલા મોનો જાવ પણ હવે મને એવું લાગે છે કે હું એક નથી મારા બાપ પાલની મારા બાપ એ પાલની ભાઈ હું તો એમ કહું છું કે મારે તના બાબા આહુડા એના છે આ પહુડા તો હવે સમજના થયા છે ઘણી વખત હું કહી છું એને દુઃખ જોયું છે એને ગરીબી જોઈ છે આ બસલા હાટું એ કારી મજૂરી કરી દાડિયું કરી લાકડા કાપે કોલસા પાડી સીમડી માળીપાથી ગોળીઓની માળીપાથી ગોરા વીણી આ પહુડાવડે રોટલાના બેટકા ખવડાવ્યા છે ને ઈ યાદ આવે છે અત્યારે એકલો કદાચ મધની રાતે જાગી જાતો યાદ આવી જાય કદાચ નિદરની માલિકાથી ઝપકી જાગી જાય મધની રાતે એકલો મારો બાપ મને મેલી અને બીજો ગીરો પણ હું તો ઈ કહું છું એનો સેલો શ્વાસ હોય છે એને દેવી પાસે માયા ધન દોલત નહીં માંગી હોય એને દેવીને ઈ કીધું છે મારા બાપ દેવીને ઈ કીધું છે મરે દુનિયા લે મરે જવાની સમય મરે જવાની વેળા આવી મરે જવાની વેળા આવી મરે મારા બહુડા મારો મારો મેરી દિલી મરા ભરતિયા લે રેડો દિલી સીમ ભરતી મારી મારો નથી મેં તો તમને હોબી દીધો છે જ્યારથી તેનું બાવડું ચાલ્યું ને ત્યારથી મેં મારો દીકરો નથી માન્યો હું એને મારી દીવી માનતો એ બાબા લાલા કે વિરોધ મારી દીવી અરે જો ભલે ભલે જો મારું નો લોડા જાને તો પાણી એવા જાળવા વ્યા જાય ને તમને એમ છે કે માણાને જેના હોગ હોય એવા જાળવા વ્યા જાય ને એના હાટું તો દીવી જગતી હોય પણ મારા ભરતિયા મારા ધનિયાને મેં ખોરામાં લીધો છે પાલવની દીવી મારા ધનિયાનું તો બેટા ખોરિયું ગયું છે પણ પાલીની દેવીને ધનિયાને જો આપેલ આવીને છે મારા ધનિયાના પહોળા માથે જો બેહરું ને નથી તો પાલીની દેવી આજ લગી તો એક ઝાડવું હતું આ પહુડાવને કાંઈક દુઃખ પડતું ને એના બાપ પાસે જઈને રોતા અને એનો બાપ ગયો ને મારા બાપ પાલવની દેવી તારી પાસે રોતો પણ આ પહુડા નો દારા બના ભલે એને ઓસિયારા મનવા દેતી હે મારી બોલી પ્રમાણે આવી હવે અને કદાચ હોશિયાર આવણું પડવા દઉં કે જગતમાં જે હોશિયાર ભુવા થવાય નહીં શોખના એ પઢિયાર થવાય નહીં
એ શોખના કોઈ ભૂવા થાય છો માં શોખના પડિયાર થાય છો એ હરખની આહડિયું જગતને દેખાય હાય છે ને હાય છે ગલાલ ઉડા દાય નહીં મરીના પણ અત્યારે તો માફ કરજો મરીના દેખા દેખી બહુ થઈ ગઈ અત્યારે દેખા દેખી થઈ ગઈ પણ ભાઈ દેખા દેખી ની દેવી એ પૂજાય નહીં મરી દેવીને તો હાડુની ગરીબી બતાવો અને કદાચ ગરીબીથી આમ જો ખાલી અહીંયા જઈ હવા રૂપિયાનું તેલ હવા રૂપિયાનો ગુગર ખાલી ની ઢાંકણીમાં હોમો ને એને આમ જો અમીના ઓળખા આવી જાય મારા દાદા નાનિયા ભડિયા मेरी माँ होनड़ी पड़ाई बोगली भावे मारो बाप मेघलो दीदी गांडो पीटू शरीर नु कोई भान न मरे मारी माँ होना झूपड़े होता ने कोई आगे कीधु होना माँ તમારો એકનો એક બેગલો તો માં બોગલી વામે ગાંડો બની ગયો અને તે દેવીના ધડબલા પાયે જઈ મારી માં હોનડી ધૂળ ભરવા મળી ક્યાં ગઈ મને ખબર છે હુરબોય છે વીરી સીધુડી મેરડી મને ખબર પણ ભાઈ કોક એવા ઇતિહાસની વાતો હોય આપણને કદાચ કોક એમ કે તમારો દીકરો આમ ને આમ થઈ ગઈ આપણે ક્યાં જાય આપણે હળી કાઢી દીકરા પાસે જાય ના નો જાય હળી કાઢી ન્યા જાય દીકરા પાસે મારી માં હોના અહીંયા નતા ગયા બીવીના ધડબલા પાસે ગયા નડી મારા એકને એક મેઘલાને જો કાંઈક થઈ જાય છે ને આ જગ્યા માથે માથું મસાવી ભાઈ આવી જાવ છું મારી હોલડી જાવ છું મેલડી 80 વર્ષની ડોહલડી હાથમાં ખોખલી લાકડી અને હાથમાં લુગડા કેતા વસ્ત્રો લઈ મારા બાપ એકલા ભાઈ ગઈ હો બેટા આજ મારા બાપ રામામી ગાલી દીવીનો બોર્ડ છોડેલો છે હો કદાચ મારી વસ્તી માથે કોઈ લાગ મારે બેટા અને મારી વસ્તી માથે કોઈ હીણી નજર કરે અને જો હવા મેદની નાગડી બની જો હિસાબ ન કરું હમણાં